નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનપથ વિદ્યાલયમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 11 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના ગયા વિષયની અંદર આપણે ચેપ્ટર નંબર 2 ધંધાકીય સેવાઓની અંદર વીમાના પ્રકાર વિશે અભ્યાસ કરેલો હતો. વીમાના પ્રકારની અંદર આપણે જે કે સામાન્ય રીતે બે પ્રકાર છે, એક જિંદગીનો વીમો અને બીજો છે સામાન્ય વીમો. જિંદગીના વીમાની અંદર બે પ્રકાર હતા, જીવન વીમો અને હયાતી વીમો. સામાન્ય વીમાની અંદર ત્રણ પ્રકાર, તો કે માલની હેરફેર અંગેનો વીમો, આગનો વીમો અને અન્ય વીમાની અંદર આપણે અભ્યાસ કરેલો હતો. આ વિડીયોની અંદર આપણે જોવાનું છે વીમાનું ખાનગીકરણ, કે વીમા વીમાની જે સેવા છે તે ભારતની અંદર ખાનગી રૂપે ક્યારે આવી, તેનો થોડો ઇતિહાસ જોશું અને પછી ખાનગીકરણ કઈ રીતે થયું તેના વિશે અભ્યાસ કરશું. જો પેજ નંબર 15 માં ભારતમાં વીમાની શરૂઆત ખાનગી ક્ષેત્ર થઈ. કઈ ક્ષેત્ર થઈ? ખાનગી ક્ષેત્ર, એટલે કે સરકાર હસ્તક થયેલી ન. બીજું, એની અંદર જો ભારતમાં બ્રિટિશ હુકુમતને કારણે ઘણી બધી વિદેશી વીમા કંપનીઓએ ભારતમાં વીમા કાર્યની શરૂઆત કરી. આપણને ખબર છે કે પહેલાના સમયમાં ભારત જ્યારે ગુલામ હતા, બ્રિટિશરોનું રાજ હતું, ત્યારે વીમા કાર્યની શરૂઆત કોને કરેલી છે? તો કે બ્રિટિશરોએ. લખી શકાય ભારતમાં બ્રિટિશ સરકાર વીમા કાર્યની શરૂઆત. હાલમાં બ્રિટિશ કંપનીઓ દ્વારા શું થયું? તો કે વીમા કાર્યની શરૂઆત થઈ. અયોગ્ય વેપારી રસમો આચરવામાં આવતી હોવાના આક્ષેપોને કારણે 19 જાન્યુઆરી 1956 ના રોજ વટહુકમ દ્વારા જીવન વીમાના ધંધાનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. શું કહે છે? કે બ્રિટિશરો છે પોતાને વીમા કાર્ય વીમાનું જે કાર્ય હતું તેનું શું કરતા? તો કે અયોગ્ય રીત રસમો આચરતા, પોતાના નીતિ નિયમ તે પછી ભલે વીમો ઉતરાવનાર પોસાય તેમ ન, એટલે કે અયોગ્ય રીત રસમો શું કરતા? અપનાવતા. તેને લીધે 19 જાન્યુઆરી 1956 ના રોજ યાદ રાખજો તારીખ 19 જાન્યુઆરી 1956 ના રોજ LIC લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ. LIC ની સ્થાપના કેવા ખાનગી ધોરણે? ફરીથી જો આક્ષેપોને કારણે 19 જાન્યુઆરી 1956 ના રોજ વટ હુકમ દ્વારા જીવન વીમાના ધંધાનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું અને ભારતીય જીવન વીમા નિગમ એટલે કે લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની સ્થાપના થઈ. આમ જીવન વીમા ક્ષેત્રે ભારતીય જીવન વીમા નિગમનું એક હતું ઇજારાની શરૂઆત થઈ. એટલે કે તે સમયમાં ભારતની અંદર બીજી કોઈ પણ પ્રકારની વીમા કંપનીઓ હતી નહીં, એટલા માટે આનો શું હતો? તો કે ઇજારા, એટલે કે વેચનાર અથવા તો વીમા કંપની ભારતની અંદર કેટલી હતી? એક જ, એટલે કે ઇજારો ભોગવતા હતા, બીજી કોઈ પણ વીમાની સેવા આપી શકતું નહીં. ફરીથી પેરેગ્રાફ જોઈ લઈએ. ભારતમાં વીમાની શરૂઆત ખાનગી ક્ષેત્રે થઈ અને ભારતમાં વીમા કાર્યની શરૂઆત ક્યારે થઈ? તો કે ભારતમાં બ્રિટિશરનું રાજ હતું ત્યારે બ્રિટિશની ઘણી બધી કંપનીએ ભારતની અંદર વીમાનું કાર્યની શરૂઆત કરી, પણ તે લોકો અયોગ્ય રીત રસમો અપનાવતા, જેના વડ હુકમથી જેને ફરજિયાત પણ શું કહેલું? તો કે LIC ને ધંધા તરીકે લઈ આવ્યા, સેવા આપવા માટે ધંધા તરીકે લઈ આવ્યા, અને જેનો ભારતની અંદર શું હતો? ઇજારો હતો. સામાન્ય વીમાની શરૂઆત ભારતમાં બ્રિટિશરો દ્વારા થઈ. સામાન્ય વીમા ઉપર સમયાંતરે નિયંત્રણ મુકતા રહ્યા, જે આઝાદી પછી પણ ચાલુ રહ્યું. એટલે કે LIC ની શરૂઆત તો થઈ, પણ સાથે સાથે શેની શરૂઆત થઈ? સામાન્ય વીમાની. સામાન્ય વીમાની શરૂઆત
भारत में ब्रिटिशों द्वारा सुकेचे एलएसी की शुरुआत पर वाटु कम थी थाई अन्य साथ साथ सामान्य विमान की शुरुआत पर कौन कहे ब्रिटिशर सामान्य विमान की शुरुआत भारत में ब्रिटिशरों द्वारा थई थी सामान्य विमान ऊपर समयांतरण से मुक्तार या नियंत्रण मुक्तार मतलब कि जब वो मार्च हुई क्या कि वर्ड हुकम थी अस्तित्व में आई ये वो न था अयोग्य अधिकृत न अपना मतलब मटे सुपर लीग पर पहले दिन नियंत्रण मुक्तार है जो आजादी पश्चिम पर चालू है 1972 ना सामान्य विमान व्यापार को राष्ट्रीयकरण ना कायदा द्वारा 1 जनवरी 1973 थी तमाम सामान्य विमान कंपनियों को राष्ट्रीयकरण करवामां आवी એટલે કે એક દેશની કંપની બીજા દેશની અંદર વિમાન વિમાન પકારી શકે વિમાન કંપની ખોલી શકે આપણા દેશની વિમાન કંપનીઓ છે અન્ય દેશની અંદર પણ પોતાની વિમાન કંપની સ્થાપી શકે એટલે શું કહેવું તો કે રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું એટલે કે રાષ્ટ્ર લેવલે તેને સ્વીકારવામાં આવ્યું ક્યારે 1 જાન્યુઆરી 1973 થી રાષ્ટ્રીયકરણ થયું કે સામાન્ય વિમાન 1 જાન્યુઆરી 1973 सामान्य विमान राष्ट्रीय करण थे तो आप प्रश्न से तुम्हारे गोखवाड़ो नथी पाको न करवानो याद रखना छे કેમ કે આમાં ઇતિહાસ છે અને તારીખ છે જે યાદ રાખવી પડે વિમાન ક્ષેત્રની કામગીરીની સમીક્ષા માટે એક સમિતિની રચના થઈ છે કે વિમાન કંપની જે કાર્ય કરે છે તે કાર્ય ઉપર દેખરેખ રાખવા માટે ટીમની જરૂર પડી જેના અહેવાલના કારણે ભારત સરકારે વિદેશી વિમાન કંપનીઓને ભારતીય કંપની સાથે સહયોગમાં વિમાનનો ધંધો કરવાની જોગવાઈ કરી શું કીધું એક સમિતિની રચના કરવામાં આવી ટીમની રચના કરવામાં આવી કે કેવું કામ કરે છે કે હવે એ ટીમે એક અહેવાલ રજૂ કરીને આપ્યો છે અહેવાલના અભ્યાસ ઉપરથી એવું માલુમ પડ્યું કે ભાઈ આપણે વિદેશી વિમાન કંપનીઓને પણ ભારત દેશની વિમાન કંપનીઓ સાથે કામ કરવાની મંજૂરી આપવી જોઈએ ફરીથી વિમાન ક્ષેત્રની કામગીરીની સમીક્ષા માટે એક સમિતિની રચના થઈ જેના અહેવાલના કારણે ભારત સરકારે વિદેશી વિમાન કંપનીઓને ભારતીય કંપનીઓ સાથે સહયોગમાં વિમાનનો ધંધો કરવાની જોગવાઈ કરેલી અને 1999માં વિમાન નિયમન અને વિકાસ સત્તાની સ્થાપના થઈ શું કીધું કે સમિતિની રચના કરવામાં આવી છે ભારતની વિમાન કંપનીઓની કાર્ય વિમાનના જે કાર્યો કરે છે તેની સમીક્ષા કે તેની ઉપર દેખરેખ રાખશે તેનું મૂલ્યાંકન કરશે હવે એ પોતે જે અહેવાલ રજૂ કરે છે તે અહેવાલને આધારે શું લાગ્યું કે ભાઈ આપણે વિદેશી વિમાન કંપનીઓને પણ ભારતની અંદર ભારતીય વિમાન કંપનીનો સહયોગ આપવા માટે પરવાનગી આપવી જોઈએ જેને લીધે 1999માં ઇરડાની સ્થાપના થઈ એટલે કે ઇન્સ્યોરન્સ સિક્યુરિટી એન્ડ ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે વિમાન નિયમન અને વિકાસ સત્તા 1999 સમીક્ષાના અહેવાલ મુજબ વિદેશી વિમાન કંપનીને કંપનીનો સહયોગ પ્રાપ્ત કરવા ઇરડાની સ્થાપના ક્યાં કરવામાં આવી 1999 વિદેશી વિમાન કંપનીઓ ભારતની અંદર આવશે તો એનો દેખરેખ રાખવું તદુપરાંત વિમાન કાર્યનો સતત વિકાસ થાય વધુને વધુ લોકો તેનો લાભ લઈ શકે તે હેતુથી ઇરડાની સ્થાપના કરવામાં આવી એક વાર ફરીથી જે લઈએ વિમાન ખંડીકરણ ભારતમાં વિમાન શરૂઆત ખાનગી ક્ષેત્રે તે બ્રિટિશરો દ્વારા તેની સ્થાપના કરવામાં આવી પરંતુ તે વર્ડ હુકમ હતા જો ભૂમિ ચલાવતા અયોગ્ય રીત રસમ અપનાવતા જેને લીધે જેના વટહુકમથી શું અસ્તિત્વ પામ્યું 19 જાન્યુઆરી 1956 ના એલઆઈસીને ધંધાનું રાષ્ટ્રીય એલઆઈસીને શું કે રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું એટલે કે તેની શરૂઆત અથવા સ્થાપના થઈ શરૂઆતમાં તેમનો શું હતો ઈજાર કેમ કે તેના સિવાય કોઈ પણ વિમાન કંપની ભારતમાં હતી નહીં
સામાન્ય વીમાની શરૂઆત થઈ એ પણ ભારતમાં કોના દ્વારા થઈ બ્રિટિશરો દ્વારા 1 જાન્યુઆરી 1973 થી સામાન્ય વીમાનું પણ શું કરવામાં આવ્યું રાષ્ટ્રીયકરણ 19 જાન્યુઆરી 1956 ના રાજકોટનું રાષ્ટ્રીયકરણ થયું LIC નું 1 જાન્યુઆરી 1973 ના રાજકોટનું રાષ્ટ્રીયકરણ થયું તો કે સામાન્ય વીમા હવે તો કે સમિતિની રચના કરવા દેખરેખ રાખવા માટે શું નિયંત્રણ મૂકવા માટે સમિતિની રચના કરવામાં આવી એ સમિતિના અહેવાલ મુજબ શું લખ્યું કે આપણે વિદેશી વીમા કંપનીને પણ ભારતની અંદર વીમા કાર્ય માટે પરવાનગી આપવી જોઈએ જેના નિયમ અને વિકાસ માટે શું કરવાનું છે શું કહ્યું તો કે ઈરડાની સ્થાપના થઈ છે જેના તે વીમા કાર્યનો વિકાસ થાય અને તેની પર નિયંત્રણ લેવું હવે પછીના વીડિયોની અંદર આપણે ખૂબ જ નાનો ટોપિક વીમા નિયમન અને વિકાસ સત્તા કે ઈરડા વિશે અભ્યાસ કરવાનો છે જે એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ જ આયોગ્ય છે હમણાંની અંદર તમારે વીમાનું ખાનગીકરણ વિશે ટૂંકમાં લખવાની રહેશે